છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષસ્થાને ટીવી ફોરમની મીટિંગ યોજાઈ છે। જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે માન જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષસ્થાને ટીબી ફોરમની મીટિંગ યોજાઈ હતી, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મહેશ ચૌધરી, જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ, સ્ટેટમાંથી WHO કન્સલ્ટન્ટ ડૉક્ટર હાર્દિક નકસીવાલા, પ્રાઇવેટ પ્રેક્ટિશનર ડૉક્ટર PS રાજન તથા તાલુકા આરોગ્ય અધિકારી નસવાડી ડૉક્ટર UB સિંઘ, પાવીજેતપુર તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર વિકાસ રંજન, સંખેડા તાલુકા અધિકારી ડૉક્ટર વૈશાલી પરમાર, તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર ભારતી ગુપ્તા, છોટાઉદેપુર તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર નેહા ભટ્ટ, કૌવાંટ તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર આશીષ બારિયા, જિલ્લા પ્રોગ્રામ કોઓર્ડિનેટર કુલદીપસિંહ ગોહિલ, જિલ્લા TB HIV કોઓર્ડિનેટર વાલસીભાઈ રાઠવા સહિત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના NTE સ્ટાફ, ICTC અને ART છોટાઉદેપુરના કર્મચારીઓ તેમજ વિકલ્પ સ્ત્રી સંગઠન તથા મોડ ઇન્ડિયન સહિતની NGOના પ્રતિનિધિ તથા સાજા થયેલા TBના દર્દીઓ ઉપરાંત જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા। યોજાયેલ TB ફોરમની મીટિંગના અંતે TB રોગને સમાજમાંથી વહેલી તકે બહાર કરવા માટેની પ્રતિજ્ઞા લીધા બાદ મીટિંગ પૂર્ણ કરવામાં આવી હતી। રેહાન પટેલ, GTV ન્યૂઝ, છોટાઉદેપુર। હોળી અને ધૂળેટી પર્વ આદિવાસી સમાજ માટે અત્યંત મહત્વનો તહેવાર હોય છે। પારંપરિક રિવાજો મુજબ દર વર્ષે 5 દિવસ હોળી અને ધૂળેટી પર્વની ઉજવણી કરતા હોય છે, ત્યારે શહેર અને નગરોમાં ફરી ઘેર ઉઘરાવી પોતાની અને પોતાના પરિવારની રક્ષા માટે અને તંદુરસ્ત જીવન માટે ઘેર ઉઘરાવવાની પ્રણાલી આજે પણ ઉજાગર રાખતા કેટલાક ઘેરૈયાઓ વેશભૂષા ધારણ કરી ડભોઈ નગરમાં ઘેર ઉઘરાવતા આકર્ષણ જમાવ્યું હતું। હોળી ધૂળેટી હિન્દુ ધર્મ માટે મહત્વનો તહેવાર છે। આ દિવસે હોળીકામમાં ભગવાન વિષ્ણુ ભક્ત પ્રહલાદને તેની હોલિકા દ્વારા દહન કરવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે દિવસથી હોળી પ્રગટાવવામાં આવે છે। હોળિકાને સર્વેના દુઃખ હરવાનું વરદાન પણ આ સમયે મળ્યું હતું। દરેક મનુષ્યના આ દિવસે પોતાના પરિવારની સુખ શાંતિ તેમજ સમૃદ્ધિ તેમજ પરિવારની તંદુરસ્તી માટે પ્રાર્થના કરતા હોય છે, ત્યારે આદિવાસી સમાજમાં આ તહેવાર ખૂબ મહત્વનો હોય છે। 5 દિવસ સુધી સમાજના નાના મોટા વર્ગના લોકો ઘેર ઉઘરાવી સંસ્કૃતિને ઉજાગર કરતા સાંસ્કૃતિક નૃત્ય કરી ઉજવણી કરતા હોય છે। ઘેર ઉઘરાવવાની પરંપરા વર્ષો જૂની છે અને પરંપરાગત છે। પરિવાર નિરોગી રહે તે માટે બાધા લઈ ઘેર ઉઘરાવવાની પરંપરા અને માન્યતા હોય છે, ત્યારે ડભોઈ નગર અને શહેરમાં ઘેરાયાઓ વેશભૂષા ધારણ કરી સંસ્કૃતિ આદિવાસી નૃત્ય કરતા નજરે પડ્યા હતા અને ભારે આકર્ષણ જમાવ્યું હતું। બિલાલ પુરાવાલા, GTV ન્યૂઝ, ડભોઈ। ડભોઈ રાબિયા પાર્ક સોસાયટી ખાતે નવીન બનેલી મસ્જિદ મકાને હઝરત મૌલાના સૈયદ અમીનુલ કાદરીએ રિબિન કાપી દુઆ ગુઝારી મગરીબની નમાઝ અદા કરાવી નમાઝની શરૂઆત કરાવી હતી। આ પ્રસંગે સૈયદ સાદાત મૌલાના સાહેબ સહિત મુસ્લિમ અગ્રણીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને તમામે નમાઝ અદા કરી છે। ડભોઈ નગરના રાબિયા પાર્ક સોસાયટી ખાતે નવજુવાન કમિટી દ્વારા નમાજ અદા કરવા માટે નવીન મસ્જિદ બનાવવાની શરૂઆત કરી હતી, જે નવનિર્માણ પામેલી મસ્જિદે મક્કામાં હજરત મૌલાના સૈયદ અમીનુલ કાદરી સુન્ની દાવતે ઇસ્લામી માલેગાંવ દ્વારા રિબિન કાપી દુઆઓ ગુજારી ત્યારબાદ મગરીબની નમાજ અદા કરી અને મસ્જિદે મક્કાને ખુલ્લી મૂકવામાં આવી હતી। આ પ્રસંગે સૈયદ સુહાની મિયાં, સૈયદ હસન અલી બાપુ, જામા મસ્જિદના મૌલાના અનવર અશરફી વગેરે મૌલાના તેમજ સૈયદ સાદાત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી નમાજ અદા કરી હતી। ત્યારબાદ તેઓએ નવીન બનેલી મસ્જિદમાં 5 ટાઈમ નમાજ અદા કરતા તાકીદ કરી હતી। આ પ્રસંગે મસ્જિદ ટ્રસ્ટી મંડળના પ્રમુખ સુલતાનભાઈ પ્યારજીવાલા તેમજ ખજાનચી અબ્દુલભાઈ M પઠાણ વગેરેનાઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી। બિલાલ પુરાવાલા, GTV ન્યૂઝ, ડભોઈ। નસવાડી એકલવ્ય એકેડમી ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત 6 તાલુકાની તીરંગાજી સ્પર્ધા યોજાઈ છે। નસવાડી એકલવ્ય એકેડમી ખાતે ખેલ મહાકુંભ અંતર્ગત તીરંદાજી તેમજ અન્ય રમતગમત સ્પર્ધા યોજાઈ હતી, જે છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાના ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો। સ્પર્ધામાં વિજેતા થનાર સ્પર્ધક રાજ્યકક્ષાએ ભાગ લેવા જશે તેમ જણાવ્યું હતું। જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના સિનિયર કોચ દિનેશભાઈ ભીલે રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રમતગમત ક્ષેત્રનો વ્યાપ વધે
અને રાજ્યમાંથી પણ સારા ખેલાડીઓ તૈયાર થાય એ માટે કરવામાં આવતી કામગીરી અંગે વિગતે જાણકારી આપી હતી. હરેહાન પટેલ, જીટીવી ન્યૂઝ, છોટાઉદેપુર. પંચમહાલના શહેરા તાલુકાના નાંદરવડા ગામ ખાતે યુવા ક્ષત્રિય સમાજ દ્વારા ફાગવેલ ભાથીજી મહારાજ ખાતે 52 ગજની ધજા ચડાવવા સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે મોટી સંખ્યામાં જ્ઞાતિબંધુ ઉપસ્થિત રહીને વિધાનસભાની ચૂંટણી પહેલા શક્તિ પ્રદર્શન કર્યું હતું. જ્યારે પૂર્વ રાજ્યમંત્રી પ્રભાતસિંહ ચૌહાણ 67% ક્ષત્રિય સમાજ રાજ્યમાં હોય તો ગાંધીનગર ખાતે અમારા સમાજનો વ્યક્તિ બેસવો જોઈએ નહીં તો આવનારી ચૂંટણીમાં બધું ખબર પડી જશે. પંચમહાલના શહેરા તાલુકાના નાંદરવ ગામ ખાતે યુવા ક્ષત્રિય સમાજ દ્વારા ફાગવેલ ભાથીજી મંદિર ખાતે 52 ગજની ધજા ચડાવવા સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્ષત્રિય સમાજની મહારેલીમાં પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી પ્રભાતસિંહ ચૌહાણ, યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ તેમજ ખાતુભાઈ પગી, દશરથસિંહ, તખતસિંહ સોલંકી, દુષ્યંતસિંહ ચૌહાણ અને અનુપસિંહ સોલંકી અનેકના આ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહેવા સાથે શ્રીફળ વધેરીને ફાગવેલ ભાથીજી મંદિર ખાતે 52 ગજની ધજા ચડાવવામાં આવી હતી. તેને બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર કરી પૂજા કરીને મહારેલીનું પ્રસ્થાન કર્યું હતું. મોટી સંખ્યામાં વાહનો સાથેની રેલી ફાગવેલ મંદિર ખાતે જવા નીકળી હતી. 1.5 કિલોમીટર સુધીની આ લાંબી લાઇન હોવા સાથે પોલીસનો પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જ્યારે આ મહારેલી ક્ષત્રિય સમાજની વિધાનસભાની ચૂંટણી પહેલાં શક્તિ પ્રદર્શન હોવાનું રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી પ્રભાતસિંહ ચૌહાણે જણાવ્યું હતું. સાથે એમ પણ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ રાજ્યમાં 67% હોય તો મારો સમાજનો વ્યક્તિ ગાંધીનગર ખાતે હોવો જોઈએ, નહીં તો આવનારી વિધાનસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજ ખબર પાડી દેશે. વધુમાં તેમણે દારૂ વગર ચૂંટણી નહીં જતી હોવાનું પણ જાહેરમાં કહી દીધું હતું. જ્યારે જે તે સમયના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના નિકટના ગણાતા એવા ખાતુભાઈ પગીએ ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડને બોરિયા બિસ્તરા લઈને અમદાવાદ જતા રહેવાની સલાહ આપતા, સાથે આ વખતે બિહાર જેવો માહોલ અહીં થવાનો છે ત્યાં સુધીનું કહી દીધું હતું. જ્યારે યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ એ ક્ષત્રિય સમાજ ઝૂકેગા નહીં, હવે તો અમારો સમાજ દરેક ક્ષેત્રે આગળ રહે અને રાજકારણીઓ અમારા સમાજને હેરાન કરશે, નહીં તો જોવા જેવું થઈ જશે ત્યાં સુધીનું પણ કહી દીધું હતું. આ ક્ષત્રિય સમાજની મહારેલી યોજાયેલા બાદ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા એક જ હુંકાર કરવામાં આવી રહ્યો છે, ક્ષત્રિય સમાજ આગળ આવવો જોઈએ અને આ વખતની વિધાનસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજના ઉમેદવારને ટિકિટ મળવી જોઈએ. તમામ રાજકીય પક્ષોના સામાજિક અગ્રણીઓને સાથે મળી અને અહીંથી શહેરાથી ફાગવેલ ભાથીજી દાદાના સાનિધ્યમાં 52 ગજની ધજા ચડાવવાનો એક સુંદર મજાનો કાર્યક્રમ આયોજિત કર્યો છે. એનો હેતુ માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજની એકતા અને સાર્વભૌમત્વનો એક સંદેશ આપવાનો અને 18 વર્ણને સાથે રાખી અને ક્ષત્રિય સમાજ અને યુવા ક્ષત્રિય સેના ચાલે છે એનો આશય હતો. પણ આ રેલીને, આ આયોજનને ખલેલ પહોંચાડવા માટે કેટલાક લોકોએ, ક્ષત્રિય સમાજના હિત શત્રુએ જે જઘન્ય અપરાધ કર્યો છે એને સાખી નહીં લઈએ. પુષ્પા ઝૂકેગા કે નહીં ઝૂકેગા તો ખબર નહીં, પણ ક્ષત્રિયના દીકરા છીએ અને ક્ષત્રિય ક્યારે ઝૂકતા નથી, ઝૂકીશું નહીં અને ઝૂકવાના નથી જ. પણ જેને જેને આ જઘન્ય અપરાધ કર્યો છે એનો જડબાતોડ જવાબ આવનાર સમયની અંદર રાજકીય રીતે પણ આપીશું અને એનું રાજકીય વસ્ત્રહરણ કરવા માટે આ શહેરાથી ક્ષત્રિય સમાજના પંચમહાલ જિલ્લામાં આહવાન કરીએ છીએ. અને જેને જેને પણ આ જઘન્ય અપરાધ કર્યો છે, ક્ષત્રિય સમાજની એકતા અખંડિતતાને ખંડિત કરવાનું પાપ કર્યું છે, એને જડબાતોડ જવાબ આપવા માટેનો પાછા પેલાનો ઊભો કરો. પણ આ વખતે એમની સામે અમે છીએ અને અમારો ક્ષત્રિય ચૂંટાવો જોઈએ. અને આ વખતે આજે રેલી થાય છે અને રેલીમાં એમણે બહુ એ કર્યું છે, બધું કહેવું નથી. આ બંધ રાખવા માટે ઘણા ઉપયોગો કર્યા, પણ આ ક્ષત્રિયોની જોવો તમે, તાકાત જોવો. એટલે અમારા બધા સમાજ, અમે એક સમાજ નથી, બધા રાડે સમાજ. અમારી પાસે ગઢવી સાહેબ બી છે, આ છે ભરવાડ બી છે, અમારી જોડે બધા જ છે. આ રાડે કોમ અમારી જોડે છે અને અમે ભાજપના છીએ, ભાજપમાં રહેવાના છીએ. ભાજપ જેમ ટિકિટ આપશે એમ કરીશું. પણ અત્યારે જે આ જેઠાલાલ જે કરી રહ્યા છે, મારે એમને એમ કહું, કોઈને મોબાઈલ મૂકીને સંભળાવ્યું તો સંભળાવી દેજો. આ આમ જ બોલું છું કે અત્યાર સુધી તમે ફોર્મ કર્યું, હવે તમે સીટ ખાલી કરીને જતા રહો અમદાવાદ. અહીં તમારે રહેવાની જરૂર નથી. અને ક્ષત્રિયો જાગ્યા છે, ભાજપના છીએ, ભાજપમાં રહેવાના છીએ. પણ આ વખત બિહાર કરતો ખરાબ પરિસ્થિતિ થવાની છે. એટલે તમે રાગે અહીંથી સીધા પકડવા માંડો. ગયા વખત બિસ્તરા બાંધીને નીકળેલા, એમ જતા રહો અમદાવાદ જતો રહેતું. અમે કહે આ તો હજુ તો આ રેલીમાં તો બહુ બોલવા જેવું નથી, પણ હવે પછીની જે રેલી થાય એમાં તો કોઈ જગ્યા તારે ફરવાનો વારો નથી રહેવાનો. એ ક્ષત્રિયોની તાકાત છે, રાડે કોમની અમારી. સર રોલ,
નોંધરા મુકામે ક્ષત્રિય સમાજની એક રેલીનું આયોજન કર્યું છે. એમાં કોઈ પક્ષાપક્ષી માટેની આ રેલી નથી અમારી, ફક્ત ક્ષત્રિય સંગઠન માટેની આ રેલી છે. હવે ભાથીજી દાદાને 52 ગજની ધજા ચડાવીને એમની પાસે માગવાના છીએ કે હવે સત્તા સમાજ મોટો જે હોય એની પાસે આવી એવા આશીર્વાદ અમને આપે. આ જ માટે અમે આ રેલીનું આયોજન કર્યું છે. અમે શિસ્તવાળા છીએ અને જેના લોહીમાં સેવા હોય સેવા કરી શકે, બધા નથી કરી શકતા સાહેબ. એટલે અમારી એક જ વાત છે કે અમારું સંગઠન હવે મજબૂત થવા બેઠ્યું છે અને કરીશું અને કરીને બતાવીશું. અમે કોઈ પક્ષાપક્ષી માટે ભેગા નથી થયા સાહેબ. આ જ મારી સીધી વાત છે. અમે શિસ્તમાં જઈશું, કોઈ જાતનો ઠપકો અમને મળે કે કોઈના તરફથી એવું કોઈ વર્તણૂક અમે નહીં કરીએ સાહેબ. પ્રિતેશ દરજી, જીટીવી ન્યૂઝ, પંચમહાલ. સુરતમાં પોલીસની રેડમાં 3 ગ્રાહકો કહેગી હાલતમાં મળી આવ્યા છે. મહિલા સંચાલક ગ્રાહકો પાસેથી 800 રૂપિયા લઈ લલનાઓને 300 રૂપિયા આપતી હતી. 4 લલનાઓને મુક્ત કરાવી મહિલા સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. માથાભારે રામચંદ્ર સ્વાઈની પત્ની ભારતી અને યુવક સાથે સ્પાના નામે કુટણખાલું ચલાવતી હતી. મહિલા સહિત 2 સંચાલક અને 4 ગ્રાહકો ઝડપાયા છે. સુરતના વરાછા મારુતિ ચોક ભરતનગર સોસાયટીમાં સ્પાની આડમાં ચાલતા કુટણખાના પર વરાછા પોલીસે રેડ કરી 4 ગ્રાહકને ઝડપી પાડી 4 લલનાને મુક્ત કરાવી હતી. સ્પાની આડમાં કુટણખાનું માથાભારે રામચંદ્ર સ્વાઈની પત્ની ભારતી અન્ય યુવાન સાથે ચલાવતી હોય પોલીસે તે બંનેની તેમજ દુકાન માલિકની પણ ધરપકડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસે જ્યારે રેડ કરી હતી ત્યારે 3 કેબિનમાં ગ્રાહકો અને લલનાઓ કઢંગી હાલતમાં જોવા મળી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે કુઠણખાનાના સંચાલકો ગ્રાહક પાસેથી 800 રૂપિયા લઈ લલનાને 300 રૂપિયા આપતા હતા. પોલીસ કંટ્રોલ રૂમના મેસેજના આધારે વરાછા પોલીસે ગત સાંજે મારુતિ ચોક પાસે પ્લોટ નંબર 170ના પહેલા માળે અનમોલ સ્પામાં રેડ કરી હતી. ત્યાંથી શરીર સુખ માણવા આવેલા 4 ગ્રાહકને 4 લલના સાથે ઝડપી પાડી લીધા છે. પોલીસે રેડ કરી ત્યારે 3 કેબિનમાં 3 ગ્રાહકો 3 લલના સાથે કઢંગી હાલતમાં મળી આવ્યા હતા. પોલીસે 4 લલનાને મુક્ત કરાવી રતિકાંત હરિકૃષ્ણા જૈના સાથે સ્પાની આડમાં કુટણખાનું ચલાવતી માથાભારે રામચંદ્ર સ્વાઈની પત્ની ભારતી અને રતિકાંતની પણ ધરપકડ કરી હતી. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત. સુરતના ભૂખપુરા ગામમાં ફાર્મ હાઉસમાં દીપડાના પરિવારે 1.5 થી 2 કલાક સુધી પાર્ટી કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ખૂબ જ ઓછા કિસ્સામાં દીપડા પરિવાર સાથે જોવા મળતો હોય છે. બચ્ચાના જન્મ પછી માદા હંમેશા બચ્ચાઓની સારસંભાળ રાખતી હોય છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બગુમરા ગામે આવેલા એક ફાર્મ હાઉસમાં દીપડાનું પરિવાર દેખાયું હતું. ફાર્મ હાઉસમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં દીપડાના પરિવારની મોજ મસ્તી કેદ થઈ ગઈ હતી. નર અને માદા દીપડા સિવાય દીપડાના 2 બચ્ચા પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ખૂબ જ ઓછા કિસ્સામાં દીપડો પરિવાર સાથે જોવા મળ્યો છે, કેમ કે બચ્ચાના જન્મ પછી માદા હંમેશા બચ્ચાઓની સાર સંભાળ કરતી હોય છે. ફાર્મ હાઉસમાં આશરે 1.5 થી 2 કલાક સુધી દીપડાનું પરિવાર રહ્યું હતું અને ત્યારબાદ પોતાના રસ્તે ચાલ્યા ગયા હતા. દીપડાના 2 બચ્ચાઓ આખા ફાર્મ હાઉસમાં ફરતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ફાર્મ હાઉસના માલિકે વન વિભાગ અને ફ્રેન્ડ્સ ઓફ એનિમલની ટીમને જાણ કરતાં તેઓ પોતાના સ્ટાફ સાથે સ્થળ ઉપર પહોંચી ગયા. આ દીપડાના પરિવારને પકડવાની તજવીજ હાથ ધરી છે. આ વિસ્તારમાં 4 નહીં પણ 6 જેટલા દીપડાઓ ફરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ દીપડાઓને પકડવા માટે વન વિભાગ સહિત ફ્રેન્ડ્સ ઓફ એનિમલની ટીમ પણ કામગીરી હાથ ધરી છે. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત. સુરતમાં રાજકોટ પોલીસની જેમ હવે સુરત પોલીસ પણ તોડ કરી રહી છે, ત્યારે હવે સુરતના ઉમરા પોલીસ સ્ટેશનના 2 કોન્સ્ટેબલ અને 1 પીએસઆઈ ઘરમાં ઘૂસીને લાખો રૂપિયાનો તોડ કર્યો હતો. ઉચ્ચ અધિકારીની જાણ વગર દારૂના નામે રેડ પાડવામાં આવી હતી. સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં 2 કોન્સ્ટેબલ અને 1 પીએસઆઈ ઘરમાં ઘૂસીને લાખો રૂપિયાનો તોડ કર્યો હતો. આ સમગ્ર ઘટના અંગે વેપારી દ્વારા ફરિયાદ કરતા પોલીસ કમિશનર દ્વારા ઇન્કવાયરી આપવામાં આવી હતી. આ ઇન્કવાયરી દરમિયાન તપાસમાં સામે આવ્યું છે કે પોલીસ દ્વારા તોડ કરવામાં આવ્યો હતો, જેને કારણે 2 કોન્સ્ટેબલ અને મહિલા પીએસઆઈને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ઉમરા પોલીસની ઘોડદોર રોડ ચોકીમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ અને ઉચ્ચ અધિકારીની જાણ વગર દારૂના નામે રેડ પાડવામાં આવી હતી, જેને કારણે 2 પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
ઘોડદોર રોડ પોલીસ ચોકીની પીએસઆઈ કે એન ચોપરાએ કોન્સ્ટેબલ હરીશ ઘનશ્યામ અને સત્યપાલસિંહ સાથે તારીખ 8ના રોજ ઘોડદોર રોડ પોલીસ ચોકીની પીએસઆઈ કે એન ચોપરાને કોન્સ્ટેબલ હરીશ ઘનશ્યામ અને સત્યપાલસિંહ સાથે તારીખ 8ના રોજ ઘોડદોર રોડના પ્રેસિડેન્સી એપાર્ટમેન્ટ નજીક વેપારીકરણ દ્વારા કમિશનરે અરજી કરવામાં આવી હતી કે પીએસઆઈ ઘરમાં જબરજસ્તી ઘૂસી આવ્યા છે. બાબતે જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે માથાકૂટ કરી એનડીપીએસનો કેસ કરવા ધમકી આપી 4 લાખ રૂપિયા માંગી રહ્યા હતા. ત્યારબાદ દારૂ પીવડાવી ખોટો કેસ કરવામાં આવ્યો હતો, જેને કારણે કમિશનરે પીએસઆઈ ચોપડા અને બંને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત. વંશ પરંપરાગત ચાલતા કુરિવાજોને લઈ આદિવાસી પરિપર હુમલો કરવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે જણાવવાનું કે અમીરગઢ તાલુકા વિસ્તાર એ ડુંગળાર અને આદિવાસી વિસ્તાર ધરાવે છે. અહીંયા મોટા ભાગે આદિવાસીઓ વસવાટ કરતા હોય છે. આ વિસ્તારની પ્રજા ગરીબ, ભોળી અને અભણ જોવા મળે છે, જે વંશ પરંપરાગત ચાલતી આવતા કુરિવાજોને પોષતા હોય છે. આ કુરિવાજોને લઈને અમીરગઢ તાલુકાના ઢોલિયા ગામે આદિવાસી પરિવાર દ્વારા આદિવાસી ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જેમાં ખરાડી મુકેશભાઈના ઘર પરિવાર ઉપર ડાભી પરિવાર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ખરાડી પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયેલો છે. હાલમાં હોળી જેવા તહેવારને લઈને ખરાડી પરિવારમાં ફક્ત 2 મહિલા અને બાળકો ઘરે હતા. તે દરમિયાન સાંજના 7 કલાકની આસપાસ ડાભી પરિવાર મારક હથિયારો અને ઢોલ નગારા સાથે ખરાડી પરિવાર મુકેશભાઈના ઘર ઉપર હુમલો કરેલ છે, જેના લીધે ખરાડી ગૌરીબેન ઘવાયા હતા અને રહેણાંક મકાનને તેમજ ઘર વખરી તેમજ ખેતી અને વૃક્ષોને ભારે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. આ બનાવ અંગે પરિવારના સભ્યો ઘરે આવતા ગૌરીબેનને દવાખાને લઈ ગયા છે. ઇકબાલગઢ આઉટપોસ્ટ પોલીસ મથકે ગુનો નોંધાવ્યો હતો. આ સંપૂર્ણ બનાવ બાબતે એક નિર્દોષ પરિવાર હેરાન પરેશાન થઈ રહ્યો છે. પોલીસ દ્વારા તપાસ આદરવામાં આવી હતી, તો શું આ કુરિવાજોને ડામવા પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં ભરવામાં આવે છે? એ તો હવે આવનારા સમયમાં જાણી શકાય તેમ છે. આવી ગયા હતા, અમે અમારા પતિ તો ઘેર ને કે છોકરા ઘેર ને, અમે એકલી ઘેર, મને આવીને માથે પડી ગયા, જેમ મારવી એમ મારી ને પછી થાપો છોરી, કોઈ ઘુમાસો રે, કોઈ તરવારો ના ઝડકા કરે, ઓમ કરી મારવા આવે, લકરીઓ છોરે, કોઈ ઠુઆ છોરે. તમારે લાગ્યું કઈ જગ્યાએ લાગ્યું? હા, સાથી માં લાગ્યું, ગળો પકડ્યો, હાથો ને પકડી પકડી મેડી દીધા હે હાથ. પછી તમે દવાખાને કરી દીધા? ઘરે એટલે કે અચાનક ઘરની તોડફોડ બધી કરેલી હતી. તોડફોડ મારી મમ્મી અને મારે શું ગુનાથી મારે કહેવા, મતલબ એ ગુનાથી મારે હોમ વાળી પાર્ટી કહેવું હોય, પૂછવું હોય કે હું ગુનાથી માર્યા તો મારા ઘરવાળા બધાને કે હું અમે ભૂલ કરી કે કેમ આવું બધું કર્યું. તોડફોડ હે કોણ વ્યક્તિ હતા મારનાર? બાબુભાઈ પટેલ. બરાબર છે. ક્યો રહેવાના? એ ઢોલિયાના જે ડાપી. બરાબર. પોલીસ ફરિયાદ દાખલ કરાયેલી? ઇકબાલગઢ કરાયેલી. તો અહીંયા આવીને ધોખામાં વારને મારતા મારતા ને અહીંયા મેસણ હતું, અહીંયા ગયા, અહીંયા નાળેર ફોરીને ડાયરેક્ટ કિલ્લાટીઓ ઢોલ વગાડીને ઘર ઉપર ફેરી ગયા હતા. ઘર આખું બધું 2 ઘર ફોરીને ઠુકરા કરી નાખ્યો. બરાબર. પછી મેં કીધું કે ઘર કેમ ફોરો વગેરે ગુને, પાડોશી હતા તે મેં કોઈનું કીધું માનતા નથી. ભાગ લેવા તો કે આવી જાવ, તમારી ભાગ લેવા તો કે આવો, તમારી વાતો હે કે. પ્રવીણ પટેલ, જીટીવી ન્યૂઝ, અમીરગઢ. છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા નિવાસી અધિક કલેક્ટરને ખેડૂતો લક્ષી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રમાં જણાવેલ હતું કે ખેડૂતોને 3 લાખ સુધીની પાક ધિરાણ લોન 0% વ્યાજે આપવાનો પરિપત્ર હોવા છતાં ખેડૂતો પાસેથી રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા 7% લેખે વ્યાજ વસૂલવામાં આવ્યું છે, જે પરત આપવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતોને આપવામાં આવતી પાક ધિરાણ લોન 3 લાખ સુધી 0% વ્યાજે ખાપવાનો સરકારે પરિપત્ર કરેલ છે. તેમ છતાં રાષ્ટ્રીયકૃત બેંકો દ્વારા દરેક ખેડૂતો પાસેથી ગયા વર્ષે 7% લેખે વ્યાજ વસૂલવામાં આવ્યું છે, જે હજુ સુધી ખેડૂતોને રિફંડ મળ્યું નથી. બેંકમાં તો 2 વર્ષથી ખેડૂતોના પૈસા ફસાયેલા છે. બેંક અધિકારીઓ દ્વારા કહેવામાં આવે છે કે રાજ્ય સરકાર દ્વારા બેંકોને વ્યાજની રકમ ચૂકવાઈ નથી, એટલે અમે ખેડૂતોને આપી શકીએ નહીં. લોકો અને સરકારના મિસમેનેજમેન્ટના કારણે ગુજરાતના ખેડૂતોના કરોડો રૂપિયા બેંકોમાં ફસાયા છે, જે રકમ તાત્કાલિક ધોરણે ખેડૂતોના ખાતામાં પરત આપવામાં આવે તેવી માંગ કરી હતી. ખેડૂતોને કૃષિ પાક ધિરાણ જે 3 લાખ રૂપિયા સુધીનું આપવામાં આવે છે, એમાં 0% વ્યાજ સરકારે નક્કી કરેલું છે. પણ ગયા વર્ષે સરકારશ્રીએ રાષ્ટ્રીયકૃત બેંકોએ 7% ખેડૂતો જોડથી વ્યાજ લઈ લીધું, પણ રિફંડ ખેડૂતોને મળ્યું નથી. એટલે મિસમેનેજમેન્ટ, ગવર્મેન્ટ અને બેંકોના મિસમેનેજમેન્ટને લીધે ખેડૂતોના કરોડો રૂપિયા અટવાઈ ગયા છે.
એ સત્વરે જલ્દી ખેડૂતોને પરત આપે એના માટે કલેક્ટરશ્રીને અમે આજે આમ આદમી પાર્ટી તરફથી આવેદનપત્ર આપ્યું છે. અને રહી વાત સરકાર એવું કહેતી હતી કે ખેડૂતોની 2022માં આવક અમે બમણી કરીશું, એની જગ્યાએ ખેડૂતોની જાવક ચાર ગણી થઈ ગઈ છે અને ખેડૂત ત્યાંનો ત્યાં જ છે આજે. એટલે આપણા માધ્યમથી અમે એવું કહેવા માગીએ છીએ કે ખેડૂતોની આવક બમણી કરવા કરતાં ખેડૂતોના જે અત્યારે પૈસા ફસાયા છે, જે કરોડો રૂપિયા, એ રિફંડ આપી દો તો ખેડૂતને કંઈક રાહત થાય. આમ આદમી પાર્ટી ખેડૂત સંગઠન સેલ, નરેન્દ્ર પટેલ, છોટાઉદેપુર. રેહાન પટેલ, જીટીવી ન્યૂઝ, છોટાઉદેપુર. સુરતના મૈદરપુરા વિસ્તારમાં આવેલા રુગનાથપુરામાં રવિવારે રાત્રે બુટલેગર સાહિલ પોટલાની જાહેરમાં કરપીણ હત્યા કરવામાં આવી હતી. જોકે પોલીસે આ મામલે ગણતરીના કલાકોમાં નિખિલ રાઠોડ નામના હત્યારાની ધરપકડ કરી લીધી છે. છેલ્લા ઘણા સમયથી ચારે રહેલા દુશ્મનાવટ વચ્ચે એવો ડર હતો કે સાહિલ તેને મારી નાખશે, જેને લઈને નિખિલને તક મળતા સાહિલની કરપીણ હત્યા કર્યા હોવાની પોલીસ સાથે કરી હતી કબૂલાત. સુરતના મૈધરપુર વિસ્તારમાં રુગનાથપુરા મોટાના શેરીમાં રહેતો અને દારૂના વેપાર સાથે સંકળાયેલો સાહિલ ઉર્ફે પોટલા મુલતાની રવિવારે રાત્રે જાહેરમાં દોડાવીને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી હતી. જોકે આ મામલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને સ્થળ પર તપાસ બાદ સીસીટીવી કેમેરાની મદદથી હત્યામાં સંડોવાયેલા આરોપીની ઓળખ કરી લીધી હતી. આરોપી નિખિલ રાઠોડ નામના યુવકની ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપીની પૂછપરછ કરતાની સાથે જ નિખિલે જણાવ્યું હતું કે સપ્તાહ પહેલાં સાયલા અને નિખિલ વચ્ચે છેલ્લા ઘણા લાંબા સમયથી દુશ્મનાવટ ચાલી રહી હતી. તે વચ્ચે નાની નાની બાબતોમાં ઝઘડા પણ થતા હતા. 5 દિવસ પહેલાં પણ નિખિલ એવી રીતે મારવા આવ્યો હતો. તેને ધ્યાનમાં રાખી નિખિલ પોતાને બચાવવા માટે સાહિલ હુમલો કરે તે પહેલાં તકનો લાભ લઈને તેણે સાહિલની કણપીણ હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. જોકે પોલીસે આ મામલે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. ભૂતકાળમાં અનેક મારામારીના ગુનામાં પણ ઝડપી ચૂક્યો છે. પોલીસે તેની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસ સ્ટેશન ખાતે લીંબુ શેરી અને ખાન સાહેબનો ડેલાની આગળ એક ઇસમ ગંભીર ઇજાઓ સાથે પડેલ હતો. તે ઇસમને ડાબા હાથના ભાગે ટચલી આંગળી ઉપર તેમજ પેટના ભાગે ચપ્પુના ઘા વાગેલ હતા. તે બાબતે તાત્કાલિક ધોરણે તેઓને સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવેલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે તેઓને સારવાર દરમિયાન તેઓને મરણ જાહેર કરવામાં આવેલ. આ ઘટનામાં એવી હકીકત છે કે અગાઉનું મન દુઃખ રાખી અને આ મરણ જનારને ચપ્પુના ઘા મારેલ હતા એવું માલુમ પડેલ છે. અને આ બાબતે તાત્કાલિક ધોરણે મૈધરપુરાની ટીમે તાત્કાલિક ધોરણે ટીમ રચના કરી અને આ આરોપીને આરોપી ઉર્ફે મુન્નો ઉર્ફે નિખિલને પકડવામાં આવેલ છે. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત. સુરતના મોટાવરાછામાં જ પાણી સપ્લાય યોજના હેઠળ મીટર લગાવી મસમોટા બિલ વસૂલાતા આમ આદમી પાર્ટીની આગેવાનીમાં સુદામા ચોકે બાઇક રેલી કાઢવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાએ 24x7 મીઠા પાણી સપ્લાય કરવાની યોજના અંતર્ગત સૌ પ્રથમ મોટાવરાછામાં વોટર મીટર બિલ પ્રત્યેક નળ કનેક્શન દીઠ ફિટ કરાયા છે. આ પાયલટ પ્રોજેક્ટ તબક્કાવાર અને વિસ્તારોમાં પણ અમલી બનશે. જોકે મોટાવરાછાને વોટર ઝોન જાહેર કરી દેવાયા બાદ મીટર પર પાણી વપરાશ પ્રમાણે બિલ વસૂલાત શરૂ કરાઈ હતી. આ અંગે સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો. મોટાવરાછા વોર્ડના કોર્પોરેશન રાજેશ મોરડિયાએ જણાવ્યું છે કે વર્ષ 2013થી 24x7 પાણી સપ્લાય યોજના હેઠળ કામગીરી કરાઈ રહી છે. જોકે હાલ સુધીમાં માત્ર મોટાવરાછા ખાતે જ વોટર મીટર ફિટ કરાયા છે. તો સમગ્ર શહેરમાં ક્યારે આ યોજના અમલી બનશે? જ્યાં સુધી શહેરભરમાં મીટર ઇન્સ્ટોલ ન થઈ જાય ત્યાં સુધી મોટાવરાછાને બિલમાંથી મુક્ત આપવી જોઈએ. આ બાબતે આમ આદમી પાર્ટી દ્વારા 2 દિવસમાં 3જી વખત વિરોધ નોંધાવ્યો છે. અગાઉ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને રેલીની મંજૂરી આપવામાં આવી ન હતી, પણ રાત્રે રેલીની મંજૂરી મળતા જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા મોટાવરાછા વિસ્તારમાં બાઇક રેલી કાઢવામાં આવી હતી. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત. મોડાસાની એક્સલન્ટ એજ્યુકેશન અને સાયન્સ એકેડમી દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને ફેરવેલ ફંક્શન યોજાયો છે. મોડાસા એક શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે આગામી 28 માર્ચે શરૂ થનારી ધોરણ 10 અને 12ની પરીક્ષાઓને લઈને સ્કૂલોમાં તેમજ ટ્યુશન ક્લાસીસો દ્વારા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાતા હોય છે.
ત્યારે મોડાસાના એક્સિલન્ટ એજ્યુકેશન અને સાયન્સ એકેડમી ક્લાસીસ દ્વારા મોડાસા નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન ભાવસારની અધ્યક્ષતામાં ફેરવેલ ફંક્શન યોજાયો હતો. શિક્ષણ આપી વિદ્યાર્થીઓના જીવનના ભવિષ્યનું ઘડતર કરે છે. વિદ્યાર્થીઓ સ્કૂલમાં શિક્ષક પાસે અને વધુ શિક્ષણના હેતુસર ક્લાસીસ ટ્યુશનો દ્વારા પણ શિક્ષણ મેળવતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં 18 વર્ષથી એક્સિલન્ટ એજ્યુકેશન અને સાયન્સ એકેડમી ક્લાસીસ ટ્યુશન ચલાવતા તેમજ અરવલ્લી જિલ્લામાં કોચિંગ ક્લાસમાં નામના ધરાવતા મોહસિન બુલા, જે ધોરણ 9, 10, 11 અને 12ના અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને ટ્યુશન આપી શિક્ષણ આપી રહ્યા છે. ધોરણ 10 અને 12ની 28 માર્ચથી શરૂ થનાર પરીક્ષા અંગે માર્ગદર્શન અને પ્રોત્સાહન આપવા વિદ્યાર્થીઓનો ફેરવેલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અતિથિ વિશેષમાં મોડાસા નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન ભાવસાર, મોડાસા રોડ ટ્રાન્સપોર્ટ ચેરમેન સાજીદભાઈ ખાનજી, જીવદયા પ્રેમી નિલેશ જોશી અને મખદુમ હાઈસ્કૂલના આચાર્ય આર્યુ મંસૂરી ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પરીક્ષા અંગે જરૂરી બાબતો અંગે માર્ગદર્શન અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવી સમાજનું, શાળાનું અને ક્લાસીસનું નામ રોશન કરી અને ભવિષ્ય ઉજ્જવળ બને તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે એક્સિલન્ટ એજ્યુકેશન અને સાયન્સ એકેડમીના વિદ્યાર્થીઓએ ક્લાસીસના શિક્ષક મોહસિન બુલાની મેથ્સ અને સાયન્સ વિષય ભણાવવાની સરળ પદ્ધતિને બિરદાવી હતી. છેલ્લા 18 વર્ષથી ઇંગ્લિશ મીડિયમના ટ્યુશન કરાવી રહ્યો છું, જેમાં મેથ્સ અને સાયન્સ મુખ્ય વિષય છે મારા. સ્ટાન્ડર્ડ 8, 9, 10, 11, 12ના વિદ્યાર્થીઓ, લગભગ મોડાસાની તમામ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ મારી પાસે ટ્યુશન કરી રહ્યા છે. આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો ફેરવેલ કાર્યક્રમ અહીં રાખવામાં આવ્યો છે. તેમને પરીક્ષાઓ માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. અમારા આમંત્રણને માન આપીને મહેમાનો જે હાજર રહ્યા, જેમાં નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન, આર્યુ મંસૂરી સાહેબ, મખદુમ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ નિલેશભાઈ જોશી અને સાજીદભાઈ ખાનજી, આ તમામ મહેમાનોએ પણ બાળકોને આવનારી 28 માર્ચે જે બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે તે માટે શુભેચ્છાઓ પાઠવી. લગભગ દર વર્ષે આ જ રીતે અમે ફેરવેલનો કાર્યક્રમ કરી રહ્યા છે અને બાળકોને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આખું વર્ષ દરમિયાન બાળકોએ ખૂબ જ સારી મહેનત કરી છે અને આગળ આવનારી બોર્ડની પરીક્ષામાં પણ એ ખૂબ જ સારા માર્ક્સ મેળવી તેમના પરિવારનું, સમાજનું, ક્લાસીસનું, અમારા અને દરેકનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ દરેક વિદ્યાર્થીઓને પાઠવું છું. વૈભવ રાઠોડ, જીટીવી ન્યૂઝ, અરવલ્લી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ખારિયા શિવશક્તિ માધ્યમિક વિદ્યાલયમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પ્રેરણા, પ્રોત્સાહન અને શુભેચ્છા પાઠવવા માટે વિદાય સમારંભ યોજાયો છે. બનાસકાંઠા કાંકરેજ તાલુકાના ખારિયા શિવશક્તિ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલયમાં ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તેમની ભાવિ કારકિર્દી પગથિયા સમાન માર્ચ 2022ની SSC તથા HSCની બોર્ડની પરીક્ષા આપવા માટે પ્રગતિ પંથ તરફ આગળ વધી રહ્યા છે. તેઓનું પરિણામ અતિ ઉત્તમ આવે તે માટે તેમને પ્રેરણા, પ્રોત્સાહન અને શુભેચ્છા પાઠવવા માટે પ્રગતિ પંથ શુભેચ્છા વિદાય સમારંભ યોજાવામાં આવ્યો હતો, જેમાં પધારેલ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. દાતાશ્રીઓ દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે આવનાર બોર્ડની પરીક્ષામાં 1 થી 5 સુધી અવ્વલ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ચાંદીનો સિક્કો, વોટર બેગ, રમતગમતની કીટો સહિત રોકડ રકમ ભેટ આપવાની જાહેરાત કરવામાં આવી. સંસ્થાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા રાજ્યકક્ષાના શિક્ષણમંત્રી છે. તેઓ બહાર ગયા હોવાથી હાજર રહી શક્યા ન હતા. તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત ગામના સરપંચ કનુભા વાઘેલા, ડેપ્યુટી સરપંચ કનુજી ઠાકોર, માધ્યમિક શાળા આચાર્ય ધનુભા વાઘેલા, પ્રાથમિક શાળાના આચાર્ય પ્રહલાદભાઈ પ્રજાપતિ, શાળાના મંત્રી અર્જણભાઈ દેસાઈ, કરશનભાઈ જોશી, વાલસંગ વાઘેલા, અભયસંગ વાઘેલા, તલસંગ વાઘેલા, અંદરસિંહ વાઘેલા, કાળુભા વાઘેલા, પાર્થ એજ્યુકેશન સુરેશજી ઠાકોર, બંને શાળાના આચાર્ય, શિક્ષણગણ, ટ્રસ્ટીગણ, સમસ્ત ગામના યુવાનો, વડીલો, આગેવાનો, વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. કનુજી ઠાકોર, જીટીવી ન્યૂઝ, બનાસકાંઠા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા 10,000 ચકલી ઘર અને 12,000 પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે.
હાલમાં ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, એવામાં પશુ પક્ષીઓને પણ પાણીની તરસ લાગતી હોય છે. આના માટે ભુજની માનવ જ્યોત સંસ્થા દ્વારા 19 વર્ષથી ચકલી બચાવો પક્ષીઓ બચાવો અભિયાન ચાલી રહ્યું છે. તરસ્યા પક્ષીઓ માટે પાણીના કુંડા પર પોતાની પ્યાસ બુજાવે છે, તો ચકલીઓ માટે ચકલી ઘર સુરક્ષિત છે, એમાં તે પોતાના ઈંડાનું સેવન કરે છે. કચ્છમાં ચકલીઓની સંખ્યામાં ઘટાડો થતો છે ત્યારે સમગ્ર કચ્છવાસીઓને ચકલી બચાવો આ અભિયાનમાં જોડાવાની હાકલ આ સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર દ્વારા કરવામાં આવી રહી છે. આ સંસ્થાએ અનેક ઘરો અને વૃક્ષો પર આ ચકલી ઘર અને કુંડાઓ લટકાવ્યા છે. કચ્છના દરેક ગામડાઓમાં આ ચકલી ઘર માંગ મુજબ લોકો સુધી આ માનવ જ્યોત સંસ્થાએ પહોંચાડ્યા છે. આના માટે કચ્છની વિવિધ સંસ્થાઓના સાથ અને સહકારની આ કાર્ય કરવામાં આવે છે. આજે દરેક ઘરમાં સુંદર ચકલી ઘર અને પાણીના કુંડાઓ લોકોના ઘર ઘર સુધી જોવા મળે છે. આ રૂપકડા પક્ષીઓના ચકલી ઘર જ્યાં હોય ત્યાં ઘરની શોભા વધારી રહ્યા છે. આ ચકલી ઘર અને પાણીના કુંડાની ભારે માંગ વધી ગઈ છે. આ કાર્ય કરવા માટે સંસ્થાના પ્રમુખ પ્રમોદભાઈ મુનવર, પૃથ્વીરાજસિંહ જાડેજા, શંભુભાઈ સોની, આનંદરાય સોની, દીપેશસિંહ શાહ, રફીક બાવા, સહદેવસિંહ જાડેજા વગેરે આ કાર્ય વિતરણમાં સહયોગ આપી રહ્યા છે. તો ભુજની આ સંસ્થા દ્વારા અનેક લોક ઉપયોગી કાર્ય કરી રહ્યા છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, તાપમાન વધ્યું છે. આ અસહ્ય ગરમીની અંદર જે પક્ષીઓ છે, જે અબોલા જીવો છે, એમને પણ પીવાનું પાણી મળે, ચકલીઓને રહેવા ઘર મળે, એ માટે માનવજ્યોત સંસ્થા છેલ્લા 19 વર્ષથી કચ્છમાં કામ કરી રહી છે. આ વર્ષથી જ્યારે શરૂઆત થઈ છે ત્યારે અમે લોકોએ નારણ સરોવરથી આ કુંડા અને ચકલી ઘર વિતરણનું કાર્ય શરૂ કર્યું. અત્યારે મુંદ્રા રોડ ઉપર, ભુજથી મુંદ્રા રોડ ઉપર, ભુજથી માંડવી રોડ ઉપર, ભુજથી નખત્રાણા અને ભુજથી માતાના મઢ સુધી રસ્તામાં ઠેર ઠેર અમે લોકોએ ચકલી ઘર અને કુંડા લટકાવ્યા છે. તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળે એ માટે માટીના પાણીના કુંડા લટકાવ્યા છે. તો ચકલીને રહેવા ઘર મળે એ માટે અમે લોકોએ માટીનું રૂપકડું ચકલી ઘર ઠેર ઠેર લટકાવ્યું છે. અત્યારે લોકોને મારી અપીલ છે કે આ કાળઝાળ ગરમીની અંદર જ્યારે પક્ષીઓને પાણી નથી મળતું ત્યારે તડફડી તડફડી મરી જાય છે, આવા સંજોગોમાં આપણે બધાએ સાથે મળીને સહિયારા પ્રયાસોથી આપણા ઘરની બાલ્કની ઉપર એક એવું નાનકડું વાસણ મૂકીએ, માટીનું કુંડું મૂકીએ કે જેના ઉપર તરસ્યા પક્ષીઓને પાણી મળી રહે અને પુણ્યનું ભાથું બંધાય. મનોજ સોની, જીટીવી ન્યૂઝ, ભુજ. જૂનાગઢ જિલ્લામાં આવારા તત્વો બેફામ બન્યા છે ત્યારે કાયદો અને વ્યવસ્થાનો ભય પણ રહ્યો નથી, ત્યારે કાયદો અને વ્યવસ્થાની કથળતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો જૂનાગઢ જિલ્લાની, તો જૂનાગઢ જિલ્લામાં આવારા તત્વો બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે જોવા જઈએ તો થોડા સમય પહેલાં જિલ્લાના પંચાળા ગામે નર્સરીમાં ઉભેલા વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા હતા, જેમાં પણ તંત્ર કાર્યવાહી કરવામાં નિષ્ફળ નીવડી હતી. ત્યારે ફરી વખત પંચાળા ગામે રહેતા સામાન્ય ખેડૂતને પોતાના ખેતરી જોવામાં રોકવામાં આવ્યા હતા, તેમજ તેના ઉપર જીવલેણ હુમલો થતા પરિવાર બચવા પામ્યો હતો, જેની પણ તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં ન લેવાતા સમગ્ર ગુજરાતમાંથી કોળી સમાજના લાલધૂમ થયા છે. પંચાળા ગામે ભેગો થયો હતો અને ત્યાં ફરી માંગળોર તાલુકાના ચદવાણા ગામે કોળી સમાજના ખેડૂતો પરિવારના 2 70 વર્ષના ભાઈઓને રાત્રે ફોરવ્હીલ લઈને આવેલા 10-12 વ્યક્તિઓ દ્વારા અપહરણ કરીને લઈ જવામાં આવ્યા હતા, જ્યારે આ બંને ભાઈઓને રાત્રે ઓસાગેર જંગલ વિસ્તારમાં લઈ જઈને ધોકા પાઇપ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો. તેમની હાલત દયનીય બનવા પામી હતી. ત્યારે જિલ્લામાં આવી ઘટનાઓ પાછળ માત્ર ને માત્ર જમીન પચાવી પાડવાની ઘટનાઓ હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે લુખ્ખા અને આવારા તત્વો સામાન્ય માણસોની જમીન પચાવી પાડતા હોય છે અને એ પણ જોર હુકમીથી, ત્યારે હવે જિલ્લાના ગામડાના લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. હાલ ચંદવાણા ગામે જમીનની બાબતને લઈને 70 વર્ષના 2 બુજુર્ગોનું અપહરણ કરીને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેની બાબતની પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી હતી, પરંતુ કોઈ પરિણામ ન મળતા આજરોજ જૂનાગઢ જિલ્લાના તાલુકાઓમાંથી સમસ્ત કોળી સમાજના અગ્રણીઓ દ્વારા ચંદવાણા ગામે મળ્યા હતા અને ત્યાંથી બધા એક સાથે મળી અને જૂનાગઢ મુકામે એસપી કચેરી મુકામે આવેદન આપ્યું હતું, જેમાં ખાસ પીડિત પરિવારે કે જેમણે વર્ષો પહેલાં જમીન ખરીદી હતી જ્યારે તેનું લખાણ પણ કરવામાં આવ્યું હતું, પરંતુ જમીન વેચનાર પાર્ટી દ્વારા જમીનની દસ્તાવેજ ન કરી આપતા અને 60 વર્ષ પછી અન્ય લોકોને જમીન વેચી નાખી હતી અને પીડિત પરિવાર સાથે દગો કર્યો હતો અને ઉપરથી જમીન પરત લઈ જવા માટે ભાડૂતી ગુંડા મોકલી અપહરણ કરી અને ઢોર માર મારવામાં આવ્યો હતો, જ્યારે અપહરણકર્તા દ્વારા જમીનના મેઇન માલિકની જગ્યાએ તેમના કાકાનું અપહરણ કરી લેતા સમગ્ર હકીકત બહાર આવી હતી. ત્યારે આ ઘટનામાં તાત્કાલિક ન્યાય ન મળતા આજે સમસ્ત કોળી સમાજ દ્વારા જૂનાગઢ એસપી કચેરી ખાતે આવેદન આપ્યું હતું અને તાત્કાલિક ધોરણે ન્યાયિક તપાસ કરી પીડિત પરિવારને ન્યાય આપવા માટે જણાવ્યું હતું.
આજ રોજ અમે સીલ મુકામે એક મીટિંગનું આયોજન કરેલું. મીટિંગ રાખવા પાછળનું કારણ તો કે કોળી સમાજ ઉપર હમણાં વારે ને વારે હમલા થાય છે. હમણાં થોડા સમય પહેલાં પંચાળા ગામની અંદર પણ એક આવારા તત્વ દ્વારા કોળી સમાજના 15 વીઘાના સેણા બારી નાખવામાં આવ્યા. તો આજ પણ પાછી એવી જ એક ઘટના બની છે ગઈ રાત્રે કે સંદવાણા ગામની અંદર એક નિર્દોષ ખેડૂત હતા જેનો કરવાનું હતું બીજા ઉપર કાર્ય અને કરી ગયા બીજા ઉપર, એવા બે વ્યક્તિઓને એક આગળ જંગલના વિસ્તારની અંદર લઈને ઢોર માર મારવામાં આવ્યો. અને મિત્રો ત્યાં જઈને એવું પણ કીધું છે કે તમે આવી ગયા છે ભૂલમાં, તો મેન આરોપી આવ્યો હોત તો અમે એને કેરોસીન નાખીને છાંટી દેવામાં આવે. તો મિત્રો શું આ કાયદો અને વ્યવસ્થા શું એટલી બધી ગુજરાતની અંદર કથળી ગઈ છે? 100 માણસો હતા અને હાથમાં કડા અને લાકડીઓ હતી, દાઢીવાળા હતા. એટલે એ આવ્યા મને ગોતવા અને મારા કાકા બે હાથમાં આવી ગયા. મારા કાકા હાથમાં આવી ગયા એટલે એને ગાડીમાં ગાલીને વહી ગયા. એટલે ગાડી વહી ગઈ પછી અમને ખબર પડી એટલે પછી જાણ કરી, બધીમાં જાણ કરી એટલે પછી લોકોને લઈ ગયા. એટલે કુલરામન અને વોહાન બેને વસાર જંગલમાં લઈ ગયા. ત્યાં એને બહુ માર મારી એટલે તમને કહું હતા લોહીના બિલા જામી ગયા અને લોહી નીકળતા અને લુગડાઈના લોહી લોહી થઈ ગયા. બાબુ શું બાબત છે જમીન બારામાં તમે આ ખાલી નથી કરતા કબજો ભાઈ કબજો તો ખાલી જ જાવ નહીં ભાવો તો બીજું શું આપણે કહેવાનું લગભગ 60 વર્ષ 62 વર્ષ થઈ અમે લીધેલ છે. આપણે પહેલાં રૂપિયા 1000 પૈસાનો વીઘો લીધેલ એ જગ્યા ડોહેલા તો બે ઓફ થઈ ગયા. હવે અમે રહ્યા બનાવ થોડો ટાઈમ પહેલાં ચંદવાણા ગામે જે અમારા સમાજના જ્ઞાતિના લોકોએ જમીન લીધેલી હતી અને જેમના પૂરેપૂરા રૂપિયા પણ આપી દીધેલા છે, જે તે ટાઈમે ભૂલના કારણે અને ભરોસામાં રહી અને દસ્તાવેજો કરેલા નથી, જેના દસ્તાવેજો કરવા માટે ઘણી વખત ધક્કા ખાધેલ છે પરંતુ દસ્તાવેજ કરી આપેલું નથી. અને હમણાં થોડો ટાઈમ પહેલાં અમુક વ્યક્તિઓને જે જમીન ફરી વખત વેચી દીધી છે, આ જમીન લેનાર વ્યક્તિઓ વારે ઘડીએ આવારા તત્વોને મોકલે છે અને હમણાં થોડો ટાઈમ પહેલાં જ ભાડુતી ગુંડા મોકલી અને જેમની ઉંમર 80 બે વ્યક્તિને અપહરણ કરીને લઈ ગયેલા, જેમની ઉંમર 80 વર્ષ જેવું છે, એક વ્યક્તિની ઉંમર 65 વર્ષ જેવું છે. ચંદવાણા ગામની અંદર બે વડીલ લોકો જે અમારા કોળી સમાજના છે એમને કોઈ આવારા તત્વ દ્વારા અપહરણ કરી અને ઓસા ઘેરની આજુબાજુમાં જઈ અને ઢોર માર મારવામાં આવેલો છે. અને સાથે સાથે એવું પણ કહેતા હતા અમારા જે બે ભાઈઓ હતા કે એમની સાથે એક પેટ્રોલના કેરબા પણ હતા કે અમને સળગાવી પણ નાખવા માગતા હતા, જેમને લઈ અને આજ આવેદનપત્ર આપ્યા. અમારું પોલીસ સ્ટેશનની વિસ્તારની અંદર સીલ પડે છે, અમે સીલની અંદર પણ આની FIR કરાવી છે અને આવા તત્વોના નામ પણ લખાવ્યા છે જે આની અંદર સામેલ છે એવાના, પણ હજી સુધીમાં આની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. જે કાર્યવાહી નથી કરવામાં આવી એમને લક્ષી અને આજ SP ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તો પરેશકુમાર વાઢિયા, GTV ન્યૂઝ, જૂનાગઢ. પંચમહાલ જિલ્લાના 4 તાલુકાના 8 પોલીસ મથકમાં ગત વર્ષે સ્ટેટ વિજિલન્સ અને સ્થાનિક પોલીસ દ્વારા પકડવામાં આવેલા વિદેશી દારૂના હાલોલના જાંબુડી ખાતે નાશ કરવામાં આવ્યો છે. પંચમહાલ જિલ્લાના કાલોલ, હાલોલ, ઘોઘંબા અને જાંબુગોડા પોલીસ દ્વારા ગત વર્ષે પકડાવવામાં આવેલા ₹1 કરોડથી વધુની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ હાલોલના નજીક પાવાગઢની તલેટીમાં આવેલા જાંબુડી ખાતે કરવામાં આવ્યો છે. હાલોલ DYSP પ્રાંત અધિકારી સહિત 8 પોલીસ મથકના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં તમામ પોલીસ મથકોમાં પકડાયેલા જથ્થાની ગણતરી કરી તેના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, વ્યાપક પ્રમાણમાંનું વેચાણ થાય છે. પંચમહાલ જિલ્લાની વાત કરીએ તો આ તમામ તાલુકાના પોલીસ મથકોની હદમાં બુટલેગરો દ્વારા ખુલ્લેઆમ વિદેશી દારૂનું વેચાણ કરાઈ રહ્યું છે. બુટલેગરો પાસેથી પોલીસ હફતો વસૂલતી હોવાની વિગતો પણ સપાટી પર આવી હતી ત્યારે પંચમહાલ જિલ્લાના 8 પોલીસ મથકોમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. પુષ્પેન્દ્રસિંહ રાઠોડ, GTV ન્યૂઝ, પંચમહાલ. સુરત મહાનગરપાલિકાની હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. શનિવારે રાત્રે ઓર્થોપેડિક વિભાગના બીજા વર્ષના 3 રેસિડેન્ટ ડોક્ટરો દ્વારા
પ્રથમ વર્ષના રેસિડેન્ટ ડોક્ટરની હોસ્પિટલના બિલ્ડિંગમાં દોડાવવાની સજા આપવામાં આવી હતી. જો કે આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે, ત્યારે રેંગિંગ નામે જે પ્રકારે તબીબોને બોલાવવામાં આવ્યા હતા તેને લઈને હવે હોસ્પિટલના ડીન ડોક્ટર દીપક કે 5 સભ્યોની કમિટી બનાવીને તપાસના આદેશો આપ્યા છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. જો કે આ વખતે દર્દીને તબીબો વચ્ચે નહીં પણ સિનિયર તબીબો દ્વારા જુનિયર તબીબો સાથે રેંગિંગ કરવાના મામલાને લઈ તૂલ પડકડ્યું છે. શનિવારે રાત્રે સ્મીમેર હોસ્પિટલના બિલ્ડિંગમાં દોડતા એક રેસિડેન્ટ ડોક્ટર હોસ્પિટલમાં આવતા જતા લોકો આશ્ચર્ય પામ્યા હતા. દોડીને આવતા રેસિડેન્ટ ડોક્ટરે તાત્કાલિક બહાર સામે બાકડા પર બેસેલો પણ આવતો હતો, તેને ફરી દોડાવવામાં આવ્યો હતો. સમય ચાલ્યો હોવાનું કહેવામાં આવ્યું છે. હોસ્પિટલના બિલ્ડિંગમાં દોડતા રેસિડેન્ટ ડોક્ટરનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં ઓરલ વિભાગના બીજા વર્ષના રેસિડેન્ટ ડોક્ટરે પ્રથમ વર્ષના રેસિડેન્ટ સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું હોવાની વિગતો સામે આવતા જ હોસ્પિટલમાં ચકચાર મચી જવા પામી હતી. ત્યારે હોસ્પિટલના ડીનને આ મામલાની ગંભીરતા લઈને 5 તબીબોની એક કમિટી બનાવી તપાસના આદેશો આપ્યા છે. ત્યારે ફરી એકવાર સુરતની સ્મીમેર હોસ્પિટલમાં રેંગિંગનો મામલો સામે આવતા ચકચાર મચી જવા પામી છે. જો કે આ મામલે હવે હોસ્પિટલના સત્તાધીશોએ કયા પ્રકારના પગલાં લેશે તે જોવાનું રહ્યું. પણ હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં અનેક તર્ક વિકર્તો શરૂ થયા છે. રાહુલ મકવાણા, જીટીવી ન્યૂઝ, સુરત.